સમાચારોમાં આગળ વધીએ તો શાળાઓ મર્જ કરવા અંગેનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. રાજ્યભરથી આ સમાચાર મળી રહ્યા છે. રાજ્યભરમાં શાળાઓ સ્કૂલ મર્જ કરવા માટે સરકારે પરિપત્ર જાહેર કર્યો છે. સરકારનો આ નિર્ણય છે. રાજ્યની 3394 શાળાઓ માટે અભિપ્રાય પણ માંગવામાં આવ્યો. તાલુકા શિક્ષણ અધિકારી પાસે અભિપ્રાય માંગ્યા છે. સ્કૂલ મર્જ કરવાને લઈને શિક્ષણ વિભાગે અભિપ્રાય માંગ્યા છે. 16 જાન્યુઆરી સુધીમાં માહિતી આપવા માટેની સૂચનાઓ પણ આપવામાં આવી છે. તો સરકારે અભિપ્રાય માંગ્યા છે કે શાળાઓ મર્જ કરવાને લઈને અધિકારીઓના કેવા પ્રકારના અભિપ્રાય છે. રાજ્યની 3394 શાળાઓ માટે અભિપ્રાય માંગવામાં આવ્યા છે. તાલુકા શિક્ષણ અધિકારીઓ પાસેથી જવાબ માંગવામાં આવ્યા છે. સ્કૂલ મર્જ કરવાને લઈને જ સરકારે અભિપ્રાયો મંગાવ્યા છે. 16 જાન્યુઆરી સુધી આખી માહિતી સરકાર સુધી પહોંચાડવાની રહેશે અને ત્યારબાદ સરકાર નિર્ણય કરશે કે શાળાઓ મર્જ કરવાનો જે નિર્ણય છે તે કેટલો યોગ્ય છે અને 3394 શાળાઓમાં કઈ શાળાઓ મર્જ કરવાની જરૂર છે. 3000થી વધુ શાળાઓ પ્રભાવિત થશે. હવે જોવાનું રહેશે કે કયા પ્રકારના અભિપ્રાયો, કયા પ્રકારના સૂચનો અધિકારીઓ દ્વારા સૂચવવામાં આવે છે. રાજ્ય સરકારે શાળાઓ મર્જ કરવા અંગે એક વર્ગ વિરોધ પણ કરી રહ્યો છે. ખાસ કરીને સરકારી શાળાઓના જે શિક્ષકો છે તેમનું કહેવું છે કે આ પ્રકારે મર્જર યોગ્ય નથી અને એક વર્ગ તેનું સમર્થન પણ કરી રહ્યું છે.